જો બેટા સાતમો લેક્ચર આજે સંપાતપણાનો શું જોવાનો છે સિદ્ધાંત. તો અમુકને એમ થાય કે સર સંપાતપણાનો સિદ્ધાંત આવ્યો કેમ? બહુ સિમ્પલ વસ્તુ છે. જોજો પહેલા આપણે કુલમનો નિયમ ભણ્યા યાદ છે? કુલમનો નિયમ કેટલા વિદ્યુતબળ માટે હતો? બે બિંદુવત વિદ્યુતબળો વચ્ચે લાગતું કુલંબીય બળ તે બે બિંદુવત વિદ્યુતબળો વચ્ચે લાગતું કુલંબીય બળ તે બે વિદ્યુતબળોના ગુણાકારના સમપ્રમાણમાં તેની વચ્ચેના અંતરના વર્ગના s પ્રમાણમાં. સદિશ સ્વરૂપે આપણે જોયું. જો બે વિદ્યુતબળ q1 ને q2 છે. આ આપણું યામાક્ષનું ઉગમ બિંદુ O છે અને અનુલક્ષીય સ્થાન સદિશ q1 ને q2 ના કેટલા છે? અનુક્રમે વેક્ટર r1 અને વેક્ટર r2 છે. તો આપણે કાલે ભણી ગયા q1 વિદ્યુતભાર પર q2 વિદ્યુતભાર વડે લાગતું વિદ્યુતબળ કોના વડે? 1 પર. તો 1 પહેલા જેના પર લાગે પહેલા 1 2 પહેલા વિદ્યુતભાર પર બીજા પર તો 1 2 બીજા વડે પહેલા પર આવ્યું તો કે q1 q2 અને અહીંયા જે 1 2 હોય તો આપણે કોના વડે જોઈએ છે બેટા? કોના વડે જોઈએ છે? બીજા વડે પહેલા પર. બીજા વડે પહેલા પર તો આમાં સ્થાન દિશામાં આમાં 1 2 કારણ કે આના પર બીજા વડે પહેલા પર એટલે આમ બળ લાગે. આ બે ધન આપણે એવા રીતે આ બે ધન હતા તો આના પર બળ આમ લાગે વેક્ટર f F12 બે એક દિશામાં. તો આ બાજુ બળ લાગે તો એ જ બળની દિશામાંનો સ્થાન સદિશ અથવા એકમ સદિશ લઈ લો તો આ બાજુ જશે એટલે અહીંયા 1 2 આવે. કારણ કે આપણે શું કીધું કાલ ભણી ગયેલા કોઈ પણ બળ લખો સદિશ સ્વરૂપે લખો તો એનું મૂલ્ય અને એનો દિશામાંનો કયો સદિશ? એકમ સદિશ. આ બંને અત્યારે ધન લીધા છે આપણે. કેવા લીધા છે? ધન. હવે યામાક્ષનું ઉગમ બિંદુ શું છે બેટા? O. આ સ્થાન સદિશ. હવે આ બે વિદ્યુતભાર હતા જોજો. પણ હવે બેના જગ્યાએ વિચારો કે ત્રણ વિદ્યુતભાર છે. q1 q2 અને q3 જેના સ્થાન સદિશ કયા છે? અનુક્રમે r1 r2 અને r3. ચલો બે બિંદુવત વિદ્યુતભારો તો તમે કુલમનો નિયમ વાપરી શકો. પણ આપણે બે નથી. આપણે બે કરતા કેવા છે? વધારે. સર બે કરતા વધારે અત્યારે આપણે ત્રણ લીધા પછી 5 10 તમારે જે લેવા હોય આપણે ત્રણ જ લેવાના છે. વધારે સ્માર્ટ નથી થવાનું. કેટલા વિદ્યુતભાર છે? ત્રણ. સ્થાન સદિશ કયા છે? કયો? r1 એટલે q1 q2 અને q3 ના ઉગમ બિંદુ O ને અનુલક્ષીને સ્થાન સદિશ અનુક્રમે કયા છે? વેક્ટર r1 r2 અને r3. સર હવે આવા ત્રણ વિદ્યુતભાર હોય તો મારે પરિણામી બળ શોધવું હોય તો કારણ કે બે હોય તો સિમ્પલ છે. અમે બે બીજા પર લગાડીએ વાર્તા પૂરી. પણ ત્રણ હોય તો હવે આ ત્રણ છે તો આ જે q1 છે q1 એના પર કોણ કોણ બળ લગાડે? તો આ q1 પર q2 પણ લગાડે અને q3 પણ લગાડે. બંને બળો લગાડે. તો પરિણામી બળ શોધવું હોય તો પરિણામી વિદ્યુત બળ મારે શોધવું હોય તો મારે શું કરવું પડે? તો આપણે જોઈએ. તેના માટે કુલમનો નિયમ પહોંચાડે. કારણ કે કુલમનો નિયમ માત્ર બે બિંદુવત વિદ્યુતભારો માટે સાચો છે. જ્યારે આ તો ત્રણ થઈ ગયા તો એના માટે આવે સંપાતપણાનો સિદ્ધાંત. કોનો સિદ્ધાંત? સંપાતપણાનો સિદ્ધાંત. બરાબર. સંપાત એટલે એક કરતા વધારે. આગળ શબ્દ આવી ગયો છે આપણે તરંગોમાં. આપણે સંપાતપણાનો સિદ્ધાંત વિદ્યુતભાર માટે છે. એટલે એ પાછો આમાં નહીં નાખતા. એને ભૂલી જાઓ 2 મિનિટ. તે સંપાતપણાનો સિદ્ધાંત. સંપાતપણાનો સિદ્ધાંત શું કે જ્યારે કોઈ એક વિદ્યુતભાર પર બે કે તેથી વધુ વિદ્યુતભારો વડે વિદ્યુત બળો લાગતા હોય. દાખલા તરીકે આપણે વિચારો આ q1 છે. તો q1 પર કોના વડે બળ લાગે? q2 અને q3 એટલે બે કે બે થી વધારે થઈ ગયા. આ તો બે લીધા. q4 લ્યો તો 3 થઈ જાય. તો બે કે તેથી વધુ વિદ્યુતભારો વડે વિદ્યુત બળો લાગતા હોય તો તે વિદ્યુતભાર પરનું એટલે પછી આપણો આ 1 છે એટલે q1 પરનું પરિણામી વિદ્યુત બળ. આનું જે પરિણામી વિદ્યુત બળ છે એ દરેક વિદ્યુતભાર વડે લાગતા દરેક એટલે બે છે 2 અને 3 તો દરેક વિદ્યુતભાર વડે લાગતા સ્વતંત્ર વિદ્યુત બળના એટલે આપણે સ્વતંત્ર વિદ્યુત બળના કયા સરવાળા જેવું? સદિશ સરવાળા. એટલે મારે 1 પરનું પરિણામી બળ શોધવું હોય તો 1 પર કોણ લગાડે? 2 વડે લાગતું એ બળ શોધવાનું.
1 પર 3 વડે લાગતું એ બળ શોધવાનું અને પછી એ બધાનો શું કરી દેવાનો સરવાળો શું કરી દેવાનો સરવાળો પહેલા 1 પર 2 વડે અને 1 પર 3 વડે એ બધા બળો શોધવાના અને એ બળોનો શું કરવાનો સરવાળો ખાલી સરવાળો નથી કીધો સદિશ સરવાળો સદિશ સ્વરૂપે લખવું પડશે ધ્યાન આપજો તો એ ચાલુ કરીએ આને સમજવાનો પ્રયત્ન કરીએ એ તો આપણે સમજા ઉપયોગ કેવી રીતે થાય જો તો શું આવશે શેમાં દર્શાવ્યા અનુસાર આકૃતિમાં દર્શાવ્યા મુજબ યમાક્ષોના કોના દીકરા યમાક્ષોના ઉગમ બિંદુ કોને અનુલક્ષીને ઓને શું બેટા અનુલક્ષીને દેખાય છે અનુલક્ષીને ત્રણ વિદ્યુત ભાર છે કયા ત્રણ વિદ્યુત ભારો કયા ત્રણ છે Q1 Q2 અને Q3 ના કયા સદિશ બેટા સ્થાન સદિશ કયા સદિશ દીકરા સ્થાન સદિશ કયા ક્રમે અનુક્રમે સદિશ એટલે ભૂલ ન થાય વેક્ટર R1 વેક્ટર R2 અને વેક્ટર R3 છે વેક્ટર R1 વેક્ટર R2 અને વેક્ટર R3 છે બરાબર હવે મારે આના પર બળ શોધવાનું છે ચલો ધ્યાન આપજો આપણે બધા પ્લસ જ લઈએ છીએ બેટા એટલે આપણો Q1 છે બરાબર આ 2 છે ને આ 1 છે 2 છે હું 2 છું પેલી બાજુ 1 છે અને બે ધન છે તો હું પેલા પ્રમાણે કેમ લાગીશ આમ ધક્કો મારીશ તો આમ જો ધ્યાન આપજો દોરું છું આ બાજુ બળ લાગશે આ જે બળ છે એ બળ કયું છે વેક્ટર F બળ એટલે F કોના પર લાગ્યું પહેલા પર એટલે વેક્ટર F1 પહેલા પર કોના વડે બીજા વડે તો F1 આ ગોખો નથી આ સમજવાનું છે 1 2 આ પહેલું બળ આવી ગયું હવે આ પહેલા પર કોણ બળ લગાડશે ત્રીજો ધન આ ધન સિમ્પલ છે આ બે ધન તો ધન વચ્ચે શું થશે ધન વચ્ચે અપાકર્ષણ બળ આના પર લાગે તો ગતિ કોણ કરશે આ તો આ ગતિ કરે તો કઈ બાજુ થાય બળ જે લાગે એને ગતિ કરાવવાનો પ્રયત્ન કરવાનો જેના પર બળ લાગે એને ગતિ કરાવો ચલો આ બે બળ કોણ લગાડે છે ત્રીજો કોના પર પહેલા પર તો પહેલા પર બળ લાગે બંને વચ્ચે કયું બળ લાગે છે અપાકર્ષણ બે ધન લીધા છે આપણે અથવા બે ઋણ લીધા આપણે ધન જ આપો તો બંને ધન લીધા તો અપાકર્ષણ લાગે તો આ ક્યાં જશે આ જાય તો ક્યાં જાય આમ નો આવે આમ તો આકર્ષણ થઈ જાય અપાકર્ષણ તો જાય કઈ બાજુ એક જ દિશા છે આમ એટલે આ આપણું બળ આવી ગયું કયું આવી ગયું વેક્ટર F બળ કોના પર લાગ્યું પહેલા પર કોના વડે લાગ્યું ત્રીજા વડે વેક્ટર F1 અને આપણે કહીશું વેક્ટર F1 આમાં એક પણ શબ્દ ગોખવાનો નથી બરાબર અને આ જો એક સદિશ દોર્યો આપણે ક્યાં જાય છે 2 થી કયા તરફ જાય છે 1 તરફ 2 થી કયા તરફ જાય 1 તરફ અને કે વેક્ટર R 2 થી કયા તરફ જાય 1 તો 2 થી 1 તરફ તો વેક્ટર R 1 2 આ ક્યાં જાય છે 3 થી કયા તરફ 1 તરફ આને સદિશ દૂર નાખવાનો આ પણ સદિશ થાય જો આમ સદિશ થાય અને વેક્ટર શું કહેવાશે R 1 3 બરાબર પાછો આટલામાં ખબર પડી આકૃતિમાં ખબર પડી બહુ સિમ્પલ છે આ ખાલી બે બળો દોર્યા મેં અહીંયા બીજો ન થાય તો અહીંયા લખી નાખીએ આ આપણો Q1 વિદ્યુત ભાર બરાબર હવે અહીંયા લખવાનું ચાલુ કરી દેવાનું ચલો તમે જ કીધું સર 1 પર કોણ લગાડે બીજો અને ત્રીજો બે વિદ્યુત ભાર બળ લગાડે તો લાઈનમાં લખવાનું ચાલુ કરવાનું જો પહેલા લખી નાખીએ ક્યાંથી વિદ્યુત ભાર Q1 થી સોરી Q2 થી કઈ તરફ Q2 થી Q1 ની
દિશામાંનો સદિશ શું આવશે બોલો કયો સદિશ થાય સદિશ બોલો ક્યાં જાય છે 2 થી 1 તરફ પહોંચ્યા ક્યાં એક તરફ તો પહેલા આવે તેનું કહેવાય વેક્ટર r12 બરાબર વેક્ટર r1 માઈનસ વેક્ટર r2 ફટાફટ ચેક કરો તો થઈ જાય જો આ પરિણામ યાદ થાય આ જો પહેલો એના માથા પર બીજો તો પરિણામી થયો તો આ બેનો સરવાળો બરાબર આ થાય આ બેનો સરવાળો બરાબર આ થાય તો r12 બરાબર તો આ આપણે થોડી ભૂલ કરેલી પર સમજી દેજો વેક્ટર r12 અહીં નીચે લખો છો આ પહેલો વેક્ટર r2 એના માથા પર બીજો વેક્ટર r12 બરાબર આ પહેલાનું પૂછડું બીજાનું માથું તો r1 વેક્ટર r12 is equal to પેલી બાજુ લઈ જાઓ તો વેક્ટર r1 માઈનસ વેક્ટર r2 મેં લખેલું આ પણ પછી હું થયું ઉતાવળમાં અહીંયા r2 માઈનસ r1 લખાઈ ગયું એટલે ભૂલ અને પરીક્ષામાં આવી જ ભૂલો થશે જે મેં કરી આટલા વર્ષોથી ભણાવું છું તેમ છતાં ઉતાવળમાં આવી ગઈ ધ્યાન રાખવાની એ ભૂલ થવી જોઈએ નહીં બરાબર અને સર આમાં હજી અમુક ને આ થાય આપણે r12 તો ક્યાંથી 2 થી 1 તરફની દિશામાં એટલે વિદ્યુતભાર q1 થી q2 થી q1 ની દિશામાંનો સદિશ તો એ રીતે બીજો પણ મળે કયો વિદ્યુતભાર આ બીજો કયો સદિશ સારો જો 3 થી કઈ તરફ 1 તરફ તો q3 q2 q3 થી q1 ની દિશામાંનો જગ્યા ઘટશે એવું થશે દિશામાંનો સદિશ તેને શું કહેવાશે સદિશને કયા નામે ઓળખશું આપણે વેક્ટર r13 is equal to વેક્ટર r1 minus વેક્ટર r3 હવે આપણે કોના પર બળ શોધવાનું છે q1 પર કોના પર q1 પર પણ પહેલા કોના વડે q2 વડે તો q1 વિદ્યુતભાર પર કયા વડે q2 વિદ્યુતભાર વડે લાગતું કુલંબીય બળ અથવા તેને વિદ્યુત બળ પણ કહેવાય વિદ્યુત બળ કોના પર 1 પર 2 વડે વેક્ટર f1 એટલે 1 પર 2 વડે વેક્ટર f2 એટલે 1 2 1 પર એક ઉપર બીજા વડે આના પરથી લખવાનું હવે મેં સમજાવ્યું કાલે આના પાછળ બહુ ટાઈમ બગાડ્યો બરાબર ડાયરેક્ટ અહીંયા આવે 1 2 તો શું લખવાનું k 1 2 k q1 q2 by r12 સૂત્ર k q1 q2 k q1 q2 by r2 પણ અંતર કોના વચ્ચેનું લેવાનું છે પહેલા અને બીજા વચ્ચે એટલે r12 અંતર એનો વર્ગ પણ આ તો ખાલી મૂલ્ય થયું આપણે તો શું લખીએ મૂલ્ય નથી લખતા પ્રકાશ પ્રયત્ન નથી આવતો આ તો ખાલી શું થયું મૂલ્ય થયું પણ આ મૂલ્ય અને સાથે સાથે એકમ સદિશ એટલે r12 કેરેટ આમાં કઈ મોઢે કરવાનું એટલું બધું અઘરું છે જ નહીં બેટા પતી ગયું અને આપણો સમીકરણ નંબર 1 એ જ રીતે કોના વડે બેટા q2 વિદ્યુત સોરી હવે કોના વડે એટલે કોના પર q1 પર કોના વડે q3 વિદ્યુતભાર પર q1 વિદ્યુતભાર પર ટૂંકમાં લખું છું q3 વિદ્યુતભાર વડે લાગતું વિદ્યુતબળ કારણ કે જે લગાડો એ બધા લખવાના તો વેક્ટર f13 તો ઇઝ ઇક્વલ અહીંયા 13 તો બહુ ગભરાવાનું નહીં k q1 q3 by r13 સ્ક્વેર આ 13 એટલે નામ નથી 13 એટલે પહેલા અને ત્રીજા વચ્ચેનો અંતરનો વર્ગ પહેલા અને ત્રીજા બે વિદ્યુતભારોનો ગુણાકાર એમ અને આ તો આપણે શું લખ્યું મૂલ્યની સાથે આપણે શું લખવું પડે એનો એકમ સદિશ શું લખશું વેક્ટર r13 કેરેટ અને આપણું સમીકરણ નંબર 2 આ તો મેં બે જ વિદ્યુતભાર લીધા
હવે ચોથો વિદ્યુતભાર હોય તો દાખલા તરીકે અહીંયા જે ચોથો વિદ્યુતભાર છે તો શું લખવાનું Q1 વિદ્યુતભાર પર Q4 વિદ્યુતભાર વડે લાગતું વિદ્યુતબળ તો અહીંયા શું આવશે 1 4 K Q1 Q4 R14 સ્ક્વેર 14 સ્ક્વેર અને R14 કેરેટ એટલું બધું અઘરું છે જ નહીં બેટા આ બે જ લીધા છે આપણે બરાબર તો હવે બે જ છે ને આપણે અહીંયા લખીએ ચલો ખોટો બીજો વાત કરો તો કોના પર બેટા Q1 વિદ્યુતભાર પર લાગતું પરિણામી કયું બળ બેટા વિદ્યુત બળ એના પર લાગતું પરિણામી વિદ્યુત બળ કોના પર Q1 પર તો Q1 પર લાગતું પરિણામી બળ એટલે F1 તો વેક્ટર F1 એના પર એટલે F1 તો પહેલા પર બીજા વડે પ્લસ પહેલા વિદ્યુતભાર પર ત્રીજા વડે ખબર પડી હા પાછા અમુક એમ કે છે એમ નો પ્લસ વેક્ટર F11 એક કોઈ એક પોતાના પર બળ નો લગાડે હું મારા પર જ બળ નો લગાડું એટલે પહેલા પર બીજા વડે પહેલા પર ત્રીજા વડે સમીકરણની કિંમત આપણી પાસે છે હવે અહીંયા જુઓ ને ડાયરેક્ટ જ છે શું બોલો અહીંયાથી લખું છું થોડુંક શું આવશે K12 તો K Q1 Q2 બાય R12 સ્ક્વેર શું લખું મૂલ્ય તરત જ યાદ આવવું જોઈએ એનો એકમ સદિશ આવ્યું પ્લસ K Q1 Q3 બાય R13 સ્ક્વેર તો R13 કેરેટ ખબર પડે છે બેટા આમાં બહુ સિમ્પલ છે જો અને હજી વ્યવસ્થિત લખો કઈ દે હવે આને શાંતિથી જો અહીંયા થોડો કીચડો ન થાય એટલે આવું કરું છું તો નકર આ બરાબરની નીચે જ બરાબર આવવું જોઈએ આ જગ્યાના અભાવને કારણે આ બરાબરની નીચે જ બરાબર આવવું જોઈએ તો વેક્ટર આપણું શું હતું બેટા F1 પહેલા પર લખતું બળ તો ઇઝ ઇક્વલ ટુ તો ધ્યાન આપજો કોમન કોણ નીકળશે K Q1 કારણ કે આમાં A1 છે ને આમાં A1 છે K બંનેમાં છે તો અંદર વધ્યું શું બેટા Q2 અહીંયા R12 સ્ક્વેર અને આ R12 કેરેટ પ્લસ Q3 છેદમાં R13 સ્ક્વેર અને R13 કેરેટ કઈ નથી કર્યું K Q1 કોમન કર્યું હવે આ બે પદ છે ને તો આપણે ભણી ગયા મેથ્સમાં અને થોડું ટૂંકમાં લખવાનો આપણે પ્રયત્ન કરીએ ટૂંકમાં એટલે વેક્ટર F1 is equal to K Q1 યાદ છે 1 2 3 4 લાઈનમાં રિવિઝન થતું હોય તો આપણે આમ લખીએ સિગ્મા શું બેટા સિગ્મા બરાબર I કે જે તમારે જે લખો તમે લખી શકો અહીંયા લખે n બરાબર પણ લખાય I બરાબર પણ લખાય દાખલા તરીકે n બરાબર આપણે કયો લીધો 1 નો લેવાય 1 તો છે આપણી પાસે n બરાબર 2 થી 3 કે 2 થી 3 આપણી પાસે 2 જ છે ખાલી એટલે તો શું આવશે હવે અહીંયા n બરાબર 2 થી 3 તો અહીંયા ડાયરેક્ટ લખી નાખવાનું qn છેદમાં r 1n સ્ક્વેર ઇન્ટુ r 1n કેરેટ અને n નો ગમતો હોય તો અહીંયા j j is equal to 2 to 3 2 થી 3 જ છે આપણે બીજો ને ત્રીજો બે જ છે અહીંયા આવશે qj અહીંયા આવશે j બંને બધું લખાય અહીંયા આવશે j અથવા તમારે i લખવું હોય તો i ભાઈ જે લખવું એ લખાય ફિક્સ નથી એટલે ગોખવાનું નહીં એમાં એટલે આ શું થાય આનો મતલબ કેવી રીતે જો સમજાવો j is equal to 2 થી 3 2 થી 3 j તો પેલા k q1 j બરાબર 2 મૂકો તો q2 r12 સ્ક્વેર r12 કેરેટ એટલે આ પદ આવી ગયું
પછી 3 તો 3 મૂકવાનો q3 r13 સ્ક્વેર અને r13 કેરેટ તો આ તો કેટલા વિદ્યુતભાર માટે થયું 3 કેટલા વિદ્યુતભારો માટે થયું 3 વિચારો આવા n વિદ્યુતભારો છે કેટલા n તો શું ત્યાંના પછી કરો 2 મિનિટ આપો હવે આટલામાં ખબર પડી સિમ્પલ આકૃતિમાં અને હવે જો પહેલા મુદ્દો આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ત્રિપરિમાણમાં યમાંકનું ઉગમ બિંદુ કયું છે O બરાબર વિદ્યુતભાર q1 q2 અને q3 ના સ્થાન સદિશ અનુક્રમે વેક્ટર r1 r2 અને r3 છે તો તેના સ્થાન સદિશ દોર્યા હવે પછી ક્યાંથી 2 થી વિદ્યુતભાર q2 થી q1 ની દિશામાં બરાબર q2 થી q1 ની દિશામાં જાય છે 1 પાસે નો સદિશ તો r12 બરાબર આ મેન એટલે વેક્ટર r1 માઈનસ વેક્ટર r2 પછી ક્યાંથી વિદ્યુતભાર q3 થી q1 થી q1 ની દિશામાંનો સદિશ તો r13 3 થી 1 એટલે આપણે જે પહોંચીએ પહેલા લખવાનું અથવા આમાં અટવાય ને જૂની ચોપડીમાં શબ્દ શું વપરાતો વિદ્યુતભાર q3 ની સાપેક્ષે q1 નો સ્થાન સદિશ 3 ની સાપેક્ષે નો r13 ત્રીજાની સાપેક્ષે પહેલાનો એમ કહેવાતો વિદ્યુતભાર q3 ની સાપેક્ષે q1 નો જૂની ચોપડીમાં જૂની એટલે આજથી 10 વર્ષ પહેલાની ચોપડીની વાત થઈ એમાં એવું વાપરતું જ્યારે તે દિશા કહે છે q3 થી q1 ક્યાં પહોંચ્યા 1 તો 13 q2 થી q1 તો ક્યાં પહોંચ્યા 2 થી 1 1 એટલે 12 એમ અને 12 તો કાલે સાબિત બૂમો પાડી કર્યું વેક્ટર r12 તો વેક્ટર r1 વેક્ટર r2 અને r13 તો વેક્ટર r1 વેક્ટર r3 એટલે અહીં સુધી પહોંચી ગયા બરાબર હવે q1 પર સંબંધમાંનો સિદ્ધાંત શું કે પરિણામી બળ કે દરેક વડે લાગતા પરિણામી બળ સ્વતંત્ર વિદ્યુત બળના કયા સરવાળા જેટલું હોય સદિશ સરવાળા જેટલું એટલે મારે પહેલા વિદ્યુત બળ પર શોધવું છે તો જો હું પહેલા વિદ્યુત બળ પર લાગતું બળ શોધવા માંગતો તો મારે બીજા અને ત્રીજા પહેલા વિદ્યુત બળ પર બીજા વડે લાગતું બળ શોધવું પડે પહેલા વિદ્યુત બળ પર ત્રીજા વિદ્યુત બળ વડે લાગતું બળ શોધવું પડે અને પછી એનો સદિશ સરવાળો કરવો પડે તો પહેલા વિદ્યુત બળ q3 થી સોરી એ તો નહીં અહીંયા q1 વિદ્યુત બળ પર q2 વિદ્યુત બળ વડે લાગતું વિદ્યુત બળ q1 વિદ્યુત બળ પર 2 પહેલા વડે સોરી પહેલા પર બીજા વડે તો F12 is means વેક્ટર F12 તો k q1 q2 છેદમાં r12 સ્ક્વેર into r12 કેરેટ આવી ગયું q1 પર q3 ને કારણે લાગતું બળ તો q1 પર q3 ને કારણે લાગતું બળ 1 પર 3 ને કારણે કોણ લગાડે 3 પહેલા પર લાગીશ તો વેક્ટર F13 તો k તો જોડ નહીં 13 પહેલા પર ત્રીજાને કારણે તો પહેલું ત્રીજું એક ત્રણ k q1 q3 છેદમાં r13 સ્ક્વેર into r13 કેરેટ આ કેમાં હોય બધું ન સમજે દર વખતે કેમાં ન પડવાનું હવે આ મોઢે કરવાનું તો પરિણામી બળ પહેલા પર લાગતું બળ તો પહેલા પર બીજાને કારણે પહેલા પર ત્રીજાને કારણે બેનો સદિશ સરવાળો અહીંયા કીધું છે જો સદિશ સરવાળા જેટલું હોય છે બેનો સદિશ સરવાળો કર્યો પછી કિંમત આ બેઠી કિંમત મૂકી k q1 કોમન કર્યું આ કેટલા વિદ્યુતભાર હતા 3 પણ n વિદ્યુતભારો તો શું n વિદ્યુતભારો હોય તો શું થાય એ આપણે જોઈએ ચાલો અહીંયા n વિદ્યુતભારો હોય તો શું થાય એ આપણે જોઈએ ચેક કરશું ફોટો પાડવો તો આના કન્ટિન્યુઅસ જોઈએ ચલો કન્ટિન્યુઅસ જોઈએ n વિદ્યુતભારો હોય તો શું થાય તમે લખી નાખજો પછી બરાબર તો કેવી રીતે જોજો આનો ઉપયોગ કરીને